નોબતની વર્ષ 2020-21ની લવાજમ યોજનાનો લાભ લેવાનું ચૂકશો નહીં. લવાજમ સ્વીકારવાનું હજુ ચાલુ જ છે. ચાર આકર્ષક લવાજમ યોજનાઓમાંથી આપની મનપસંદ યોજના સિલેક્ટ કરી વર્ષભરના વાંચન સાથે 2 લકી ડ્રોનો લાભ મેળવો. સાથે જ ઝડપી સમાચાર માટે વોટ્સએપ ન્યૂઝ અપડેટ વડે સીધા તમારા સ્માર્ટફોનમાં મેળવો બ્રેકિંગ ન્યૂઝ. વર્ષ 2019-20ની લવાજમ યોજનાનો મેગા ડ્રો તથા વર્ષ 2020-21નો મિની ડ્રો ટૂંક સમયમાં જ યોજાશે. જામનગરમાં કોરોનાનું લોકલ સંક્રમણ શરૂ થઈ ગયું હોવાના અહેવાલ છે, જેને પગલે શહેરમાં કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે. આજે શહેરમાં કોરોનાના નવા 6 કેસ નોંધાતા લોકોમાં ભય ફેલાયો છે. સાધના કોલોની વિસ્તારમાં 47 વર્ષીય પુરુષ, કૃષ્ણનગર વિસ્તારના 53 વર્ષીય સ્ત્રી, 27 વર્ષીય સ્ત્રી તથા 60 વર્ષીય પુરુષ, રંજીતનગર વિસ્તારના 31 વર્ષીય પુરુષ તથા વંડાફળી વિસ્તારના 44 વર્ષીય પુરુષનો રિપોર્ટ કોરોના પોઝિટિવ આવ્યો છે. શહેરમાં કોરોનાનું સંક્રમણ બેકાબુ થઈ રહ્યું છે ત્યારે લોકોને અનુરોધ છે કે વધુ સાવધાન રહે. સરકારે ઘોષણા કરી દીધી છે કે હવે લોકડાઉન નહીં આવે, તેથી હવે આપણી સાવધાની એ જ આપણું સુરક્ષા કવચ છે. સુપ્રીમ કોર્ટે 18 જૂનના દિવસે જગન્નાથપુરીની રથયાત્રા પર પ્રતિબંધ મૂક્યો હતો, જેને પગલે સદીઓ જૂની પરંપરા તૂટવાનો ભય સર્જાયો હતો. આ મુદ્દે અનેક રજૂઆતો પછી આખરે સુપ્રીમ કોર્ટે પુરીમાં રથયાત્રાની શરતી મંજૂરી આપી છે. ઓરિસ્સામાં જગન્નાથપુરી સિવાય બીજે ક્યાંય રથયાત્રા નહીં યોજાય. રથયાત્રામાં ભક્તોને સામેલ કરવામાં નહીં આવે. પુરી શહેરમાં કરફ્યુ તથા પ્રવેશબંધી અમલમાં મૂકી રથયાત્રા યોજવામાં આવશે. છેલ્લા 2 દિવસથી જામનગર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મેઘરાજા પ્રવાસ કરી રહ્યા છે. જામનગર શહેરમાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જ્યારે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં 1-2 ઇંચ જેટલો વરસાદ થયો હતો. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર પંથકમાં 7 ઇંચ વરસાદથી જળાશયો છલકાઈ ગયા હતા. આજે સાંજે જામનગર નજીક દરેડ ગામમાં પવન સાથે ધોધમાર વરસાદ થયો હતો. જામનગરના રણજીત રોડ પર આવેલ યુનિયન બેંકના કર્મચારીને કોરોના ડિટેક્ટ થયો હતો, જેને પગલે તંત્રએ સમગ્ર રણજીત રોડને કન્ટેનમેન્ટ ઝોન જાહેર કર્યો છે, જેને કારણે આ વિસ્તારની અનેક દુકાનો છેલ્લા 5 દિવસથી બંધ છે. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા અન્ય વિસ્તારોમાં જે કેસ નોંધાયા છે તેમાં કોરોના પ્રભાવિત સિંગલ દુકાન કે ઓફિસના મર્યાદિત વિસ્તારને જ કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યા છે. સુપર માર્કેટમાં આવેલ ચિલ્ડ્રન ચોઇસ દુકાનને જ ફક્ત કન્ટેનમેન્ટ ઝોન અંતર્ગત બંધ કરાવવામાં આવી છે. સમગ્ર સુપર માર્કેટને બંધ કરાવવામાં આવી નથી. ત્યારે સમગ્ર સ્થિતિને ધ્યાને લેતા રણજીત રોડના વેપારીઓ સાથે અન્યાય થયો હોવાનું ચિત્ર ઉપસે છે. તંત્રની ભેદભાવ ભરી નીતિથી સ્થાનિક વેપારીઓમાં રોષ ફેલાયો છે. આ મુદ્દે વેપારીઓએ કમિશનર સહિતના અધિકારીઓને રજૂઆત કરી હતી, છતાં કોઈ પરિણામ ન નીકળતા વેપારીઓએ કમિશનર સહિતના અધિકારીઓને રજૂઆત કરી હતી. છતાં કોઈ પરિણામ ન નીકળતા વેપારીઓએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિસ્તારને કન્ટેનમેન્ટ ઝોનમાંથી મુક્તિ આપવા અધિક નિવાસી કલેક્ટર રાજેન્દ્રસિંહ સરવૈયાને આવેદન પણ પાઠવવામાં આવ્યું છે. રણજીત રોડ અમારી તમામ દુકાનો કમિશનરશ્રી અને કલેક્ટરશ્રી બંધ કરાવેલ છે. અમારી એક જ માંગણી છે કે દરેક જગ્યાએ ઘણી બધી જગ્યાએ કેસ આવેલ છે, જેમ કે રતનભાઈની મસ્જિદમાં, મોદી મેડિકલ, સુપર માર્કેટની અંદર એક દુકાન, તો એ એક જ દુકાન બંધ કરે છે. એની જગ્યાએ અમારે કમલ કેમિસ્ટમાં એક ખાલી કેસ આવ્યો, તો આખો રોડની બંને સાઈડની દુકાન કમિશનરશ્રીએ બંધ કરી દીધી. અમે શનિવારે કમિશનરશ્રી પાસે અમારા 10 વેપારીઓ સોશિયલ ડિસ્ટન્સનું સંપૂર્ણપણે પાલન કરી અને કમિશનરશ્રી પાસે રજૂઆત કરવા ગયા હતા, એટલે કમિશનરશ્રી અને શહેર ભાજપ પ્રમુખ હસમુખભાઈ હિન્દુસ્તાન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સુભાષભાઈ જોશીએ અમે મહિલા અને કમિશનરશ્રીને રજૂઆત કરી. કમિશનરશ્રી કહે કે સોમવાર સુધીમાં તમારે સમસ્યાનું નિરાકરણ આવી જશે, દુકાન ખુલી જશે, પરંતુ આજ દિન પર્યંત અમારી દુકાન કોઈ ખુલ્લી નથી, અમને કોઈ પણ જાતના મેસેજ નથી મળ્યા. જો આજની તારીખે અમારી દુકાન હવે નહીં ખુલે, એક તો છેલ્લા 56 દિવસથી 4 લોકડાઉનનું અમે સન્માન કર્યું અને 4 લોકડાઉન એટલે 56 દિવસથી અમારી દુકાનો કદરણી બંધ હતી સંપૂર્ણ, અને 56 દિવસની જેમ ફળિયા ઉપર ફાટાની જેમ બીજા 10 દિવસથી એટલે 66 દિવસથી સતત અમારા રણજીત રોડ બંધ છે.
માટે હવે અમારાથી નથી સેવાતું, હવે અમારાથી નથી રહેવાતું, હવે અમારી દુકાન ખોલ્યો, હવે અમારી દુકાન ખોલો, આવતીકાલે અષાઢી બીજનો તહેવાર છે. અષાઢી બીજને હાલારી તથા કચ્છી નવવર્ષ માનવામાં આવે છે. જામ સાહેબ શ્રી શત્રુશલ્ય સિંહજી જાડેજા દ્વારા આ વર્ષે કોરોનાને ધ્યાને લઈ અષાઢી બીજની ઉજવણી ન કરવાની ઘોષણા કરવામાં આવી છે. જેને પગલે અષાઢી બીજના દિવસે જામ સાહેબના નિવાસસ્થાને યોજાતો પરંપરાગત કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો છે. લોકોને શુભેચ્છા સંદેશ લઈ નિવાસસ્થાને ન આવવા જામ સાહેબે વિનંતી કરી છે. જામ સાહેબ દ્વારા પ્રજાને અષાઢી બીજની જાહેર શુભેચ્છા પાઠવવામાં આવી છે.